મિત્રો, ધારો કે તમારે કોઈકને કહેવું છે કે મને થોડાક પૈસા આપને, થોડાક રૂપિયા આપને, અથવા કહેવું છે કે સાહેબ મને થોડાક પ્રશ્નો છે, એ આપણાથી કંઈક છુપાવી રહ્યો છે, મારી ચાવી ક્યાંક ખોવાઈ ગઈ છે, દરવાજે કોઈક આવ્યું લાગે છે અને ગમે તેમ કરીને એને રોકવો પડશે. તો આ વાક્યોનું ઇંગ્લિશ કરવા માટે આપણને કયા કયા શબ્દો ખબર હોવા જોઈએ એ આજે આપણે જોઈશું. આજે આપણે ઇંગ્લિશમાં સમથિંગ, સમવેર, સમવન અને સમહાઉ આ બધા જ શબ્દોના વાક્યો સાથે ઉપયોગ ક્યારે થાય એ આજે આપણે પરિસ્થિતિ સાથે સમજીશું. મિત્રો, પરિસ્થિતિ સમજવી ખૂબ જ જરૂરી છે, તો જ તમને આ શબ્દો યાદ રહેશે. જેમ કે હું તમને કાયમ કહું છું કે ઇંગ્લિશ તમારે મારી સાથે બોલવાનું છે. ઇંગ્લિશ બોલો, ભૂલ પડશે પણ ટેન્શન નહીં લેવાનું, ભૂલ સાથે બોલો. આત્મવિશ્વાસ છે એક દિવસમાં નહીં આવે. તો ગેટ રેડી, ચલો ભણવા માટે તૈયાર થઈ જાઓ. સૌથી પહેલાં જે શબ્દ આપણે સમજીશું એ છે સમ, SOME. સમ એટલે કેટલાક, કેટલુંક અથવા તો થોડું. પહેલું ઉદાહરણ છે, મારે કેટલાક રૂપિયા જોઈએ છે. કેટલાક રૂપિયા જોઈએ છે, જોઈએ એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે નીડ. તો વાક્ય થશે આઈ નીડ મની. આઈ નીડ મની, મારે પૈસા જોઈએ છે. હવે કેટલાક રૂપિયા જોઈએ છે, કેટલાક, તો કેટલાક માટે અહીંયા આપણે શબ્દ વાપર્યો છે સમ. આઈ નીડ સમ મની. બોલો, આઈ નીડ સમ મની. આઈ નીડ સમ મની, મારે થોડાક રૂપિયા જોઈએ છીએ. પહેલું ઉદાહરણ છે સમનું. બીજું ઉદાહરણ છે સમનું, મને થોડુંક પાણી આપો. થોડુંક, કેટલુંક પાણી આપો પીવા માટે. આના માટે ઇંગ્લિશ વાક્ય છે ગીવ મી. ગીવ મી, મને આપો. શું આપો? ગીવ મી સમ વોટર. ગીવ મી સમ વોટર, મને થોડુંક પાણી આપો. થોડુંક એટલે કેટલુંક, એના માટે આપણે સમ વાપર્યું છે. ગીવ મી સમ વોટર, મને થોડુંક પાણી આપો. તમને ખબર છે કે ઇંગ્લિશમાં કોઈ પણ વસ્તુ નમ્રતાથી પૂછવામાં આવે છે, નમ્રતાથી, વિવેકપૂર્વક. એના માટે સારી રીતે વાક્ય લખવું હોય ને તો આ રીતે લખાશે, કેન યુ પ્લીઝ ગીવ મી સમ વોટર. શું મને થોડુંક પાણી તમે મહેરબાની કરીને આપશો? બોલો, કેન યુ પ્લીઝ ગીવ મી સમ વોટર. આ રીતે આ વાક્ય બનશે. એમાં પણ સમ વપરાય છે. તો સમનું આ બીજું ઉદાહરણ છે. ત્રીજું ઉદાહરણ સમનું આપણે જોઈ લઈએ. ધારો કે સાહેબે કંઈક ચલાવ્યું ક્લાસમાં અને પછી પૂછ્યું કે કોઈને કંઈક ડાઉટ છે. તમે કહો છો કે સર મને થોડાક પ્રશ્નો છે, મને થોડાક પ્રશ્નો છે. એના માટે ઇંગ્લિશમાં કહીશું આઈ હેવ સમ ડાઉટ્સ. આનો ઉચ્ચાર થશે ઇંગ્લિશમાં ડાઉટ. આઈ હેવ સમ ડાઉટ્સ, મને થોડાક પ્રશ્નો છે. આઈ હેવ સમ ડાઉટ્સ. અથવા તો ડાઉટનો મતલબ થાય છે શંકા. પ્રશ્નને આપણે કહીશું ક્વેશ્ચન. તો એવું પણ કહેવાય, સર આઈ હેવ સમ ક્વેશ્ચન્સ, મને થોડાક પ્રશ્નો મગજમાં થયા છે. આઈ હેવ સમ ક્વેશ્ચન્સ, આઈ હેવ સમ ડાઉટ્સ. આ બંને વાક્યો સમ સાથે વાપરી શકાય. સમ એટલે કેટલુંક, થોડું. આના પછી નેક્સ્ટ જે શબ્દ જરૂરી છે એ છે સમથિંગ. ઉચ્ચાર છે સમથિંગ. તો સમથિંગ એટલે શું? કંઈક અથવા તો કંઈ. શું છે આપણને ખબર નથી, પણ કંઈકની વાત છે. ઉદાહરણ તરીકે કંઈક કર. કંઈક કર, નહીતર એ જતો રહેશે, એ જતી રહેશે. તારે કંઈક કરવું પડશે. કંઈક કર. તો કરવા માટે ઇંગ્લિશમાં શબ્દ છે ડુ, અને કંઈક એટલે સમથિંગ. વાક્ય બનશે ડુ સમથિંગ. બોલો, ડુ સમથિંગ, કંઈક કર, ડુ સમથિંગ. આના પછી નેક્સ્ટ વાક્ય છે મારે કંઈક તો કરવું જ પડશે. કંઈક તો મારે કરવું જ પડશે. પડશે એટલે આપણે વાપરીશું હેવ ટુ. આઈ હેવ ટુ ડુ સમથિંગ. આઈ હેવ ટુ ડુ સમથિંગ, મારે કંઈક તો કરવું જ પડશે. આઈ હેવ ટુ ડુ સમથિંગ. બોલો, આઈ હેવ ટુ ડુ સમથિંગ, મારે કંઈક તો કરવું જ પડશે. નેક્સ્ટ જે વાક્ય છે એ છે એ કાંઈક
છુપાવી રહ્યો છે, એ આપણાથી કંઈક સંતાડી રહ્યો છે, કંઈક છુપાવી રહ્યો છે. રહ્યો છે એટલે ક્રિયા ચાલુ છે, આઈએનજી વાપરશું. તે એટલે આપણે હી વાપરીશું. હી ઇઝ હાઇડિંગ, છુપાવવું, એના માટે ક્રિયાપદ છે ઇંગ્લિશમાં હાઇડ, HIDE. હી ઇઝ હાઇડિંગ સમથિંગ. હી ઇઝ હાઇડિંગ સમથિંગ, એ કાંઈક છુપાવી રહ્યો છે. શું છે નથી ખબર, બટ હી ઇઝ હાઇડિંગ સમથિંગ. તો આ રીતે સમથિંગ અહીંયા વપરાશે. એના પછી નેક્સ્ટ ઉદાહરણ છે, મને ભૂખ લાગી છે, કંઈક ખાવા માટે આપને. તારી જોડે કંઈ પણ હોય, કંઈ પણ પડ્યું હોય ખાવા માટે આપને. ગીવ મી સમથિંગ ટુ ઈટ. ગીવ મી સમથિંગ ટુ ઈટ, મને કંઈક ખાવા માટે આપો. બોલો, ગીવ મી સમથિંગ ટુ ઈટ. ગીવ મી સમથિંગ ટુ ઈટ, મને ખાવા માટે કંઈક આપો. આ રીતે ઇંગ્લિશમાં સમથિંગ એ વપરાતું હોય છે. આના પછી નેક્સ્ટ જે શબ્દ છે સમવેર. સમવેર એટલે કોઈક જગ્યાએ વસ્તુ છે પણ મને ખબર નથી, મને જગ્યા ચોક્કસ ખબર નથી, કોઈક જગ્યાએ એ છે. સો એના માટે સમવેર વપરાય છે. વેર હંમેશા WHERE, અવેર જે છે ને એ હંમેશા સ્થળ અથવા તો જગ્યા માટે ઇંગ્લિશમાં વપરાતું હોય છે. પહેલું ઉદાહરણ છે, તે ક્યાંક જઈ રહી છે. એ છોકરી ક્યાંક જઈ રહી છે કોઈક જગ્યાએ, મને ખબર નથી. ક્રિયા ચાલુ છે, જઈ રહી છે. શી ઇઝ ગોઈંગ સમવેર. બોલો, શી ઇઝ ગોઈંગ સમવેર, એ ક્યાંક જઈ રહી છે. આઈ ડોન્ટ નો, મને ખબર નથી. બોલો, શી ઇઝ ગોઈંગ સમવેર, આઈ ડોન્ટ નો, મને ખબર નથી. ફરીથી એકવાર, શી ઇઝ ગોઈંગ સમવેર, આઈ ડોન્ટ નો, મને ખબર નથી. બીજું વાક્ય, મેં મારી ચાવીઓ કોઈક જગ્યાએ ક્યાંક ખોઈ નાખી. મને ખબર નથી બટ ખોઈ નાખી છે મારી ચાવીઓ. તો આને આપણે લખીશું આઈ હેવ લોસ્ટ માય કીઝ. મેં મારી ચાવીઓ ખોઈ નાખી છે. હેવ લોસ્ટ, ક્રિયા પૂરી થઈ ગઈ છે. આઈ હેવ લોસ્ટ માય કીઝ, મારી ચાવીઓ મેં ખોઈ નાખી છે. સમવેર, ક્યાંક કોઈ જગ્યાએ ખોઈ નાખી છે, મને ખબર નથી. મેં મારી ચાવીઓ ક્યાંક ખોઈ નાખી છે. આઈ હેવ લોસ્ટ માય કીઝ સમવેર. બોલો, આઈ હેવ લોસ્ટ માય કીઝ સમવેર, મેં મારી ચાવીઓ ક્યાંક ખોઈ નાખી છે. નેક્સ્ટ એના પછીનું જે વાક્ય છે, તે અમદાવાદમાં જ ક્યાંક રહે છે, કોઈક જગ્યાએ રહે છે. ક્યાં રહે છે મને ખબર નથી. હી લીવ્સ ક્યાં? હી લીવ્સ, હવે ધારો કે હી લીવ્સ ઇન અમદાવાદ, એ અમદાવાદમાં રહે છે. બટ હી લીવ્સ સમવેર ઇન અમદાવાદ, એ અમદાવાદમાં કોઈક જગ્યાએ રહે છે. હી લીવ્સ સમવેર. બોલો, હી લીવ્સ સમવેર ઇન અહેમદાબાદ, એ અમદાવાદમાં કોઈક જગ્યાએ રહે છે. આ રીતે ઇંગ્લિશમાં સમવેર વપરાય છે. બીજું ઉદાહરણ છે સિમ્પલ. ચાલો હવે કંટાળા, ક્યાંક જઈએ, કોઈક જગ્યાએ જઈએ. કોઈક જગ્યા માટે ફરીથી સમવેર. લેટ અસ ગો, ચાલો જઈએ. લેટ અસ ગો સમવેર. લેટ અસ ગો સમવેર. બોલો, લેટ અસ ગો સમવેર, ચાલો કોઈક જગ્યાએ જઈએ. આ રીતે ઇંગ્લિશમાં સમવેર વપરાશે. આના પછીનો જે ત્રીજો શબ્દ છે એ છે સમવન. સમવન એટલે કોઈક જણ, કોઈક માણસની વાત છે. આપણને ખબર નથી કોણ, પણ કોઈક માણસ હોઈ શકે. ઉદાહરણ તરીકે, દરવાજે કોઈક આવ્યું લાગે છે. જુઓ ને, દરવાજે કોઈક આવ્યું લાગે છે, દરવાજે કોઈક છે. સમવન ઇઝ એટ ધ ડોર. પહેલું વાક્ય આ રીતે લખાય, સમવન ઇઝ એટ ધ ડોર. એટ ધ ડોર, એટ એટલે એ જગ્યાએ, ડોર એટલે આનો ઉચ્ચાર થશે ડોર. ડોર એટલે દરવાજો. સમવન ઇઝ એટ ધ ડોર, દરવાજે કોઈક છે, દરવાજે કોઈક આવ્યું લાગે છે. બીજું ઉદાહરણ છે સમવન નોક્ડ. નવ આનો ઉચ્ચાર કઈ રીતે કરશો? આનો ઉચ્ચાર આપણે કરીશું નોક. ભલે કે લખાય છે, ઉચ્ચાર થાય છે નોક, અને પાછળ ડ છે એટલે ટૂંકમાં ડ લખવો પડશે. નોક્ડ, ડનો ઉચ્ચાર થોડો જ થાય છે. નોક્ડ. નોક કરવું એટલે દરવાજા પર ખટખટાવવું, ઠીક છે ને? દરવાજે ટકોરા મારીએ એને નોક કહેવાય છે. સમવન નોક્ડ એટ ધી ડોર, દરવાજો કોઈકે
ખખડાવ્યો છે. સમવન નોક્ડ એટ ધી ડોર. આ રીતે સમવન આ વાક્યમાં વપરાશે. બીજું સમવનનું ઉદાહરણ છે કે મારું કામ જે છે એના માટે મારે કોઈક જોઈશે, મારી મદદ માટે કોઈક માણસ જોઈશે. આઈ વિલ નીડ મારે શું જોઈશે? આઈ વિલ નીડ સમવન ટુ હેલ્પ મી. આઈ વિલ નીડ સમવન ટુ હેલ્પ મી. મારી મદદ કરવા માટે કોઈક વ્યક્તિ જોઈશે. આઈ વિલ નીડ સમવન ટુ હેલ્પ મી. આ રીતે સમવન વપરાશે. બીજું ઉદાહરણ, ધારો કે તમે કોઈકને પૂછો છો કે તને કોઈ ગમે છે, આપણે તારા લગ્ન કરવાના છે પણ તને કોઈ પહેલાંથી ગમે છે, એના માટે ઇંગ્લિશમાં વાક્ય છે ડુ યુ લાઈક સમવન. શું તને કોઈ વ્યક્તિ ગમે છે? ડુ યુ લાઈક સમવન. આ વાક્ય છે, બોલો. ડુ યુ લાઈક સમવન. શું તને કોઈ વ્યક્તિ ગમે છે? નેક્સ્ટ સમવનનું ઉદાહરણ છે કે જીવનમાં કોઈક નજીકનું તો હોવું જ જોઈએ. આના માટે ઇંગ્લિશમાં શબ્દ છે મસ્ટ, MUST. યુ મસ્ટ હેવ. તમારી જોડે કોઈક તો હોવું જ જોઈએ. યુ મસ્ટ હેવ સમવન. તમારી જોડે કોઈક હોવું જ જોઈએ. શાના માટે? ક્લોઝ ટુ યુ. યુ મસ્ટ હેવ સમવન ક્લોઝ ટુ યુ. તમારી ખૂબ જ નજીકનું વ્યક્તિ. ક્લોઝ એટલે ખૂબ જ નજીકનું. ક્લોઝ ટુ યુ, તમને નજીક હોય એવું વ્યક્તિ જીવનમાં ઇન લાઈફ હોવું જ જોઈએ. યુ મસ્ટ હેવ સમવન ક્લોઝ ટુ યુ ઇન લાઈફ. હવે પછીનો છેલ્લો શબ્દ છે સમહાઉ એટલે કોઈક રીતે. કેવી રીતે મને ખબર નથી, પણ કોઈક રીતે એ વસ્તુ થઈ રહી છે, ત્યારે સમહાઉ ઇંગ્લિશમાં વપરાય છે. એ બસ ચૂકી ગયો પણ કોઈક રીતે સમયસર પહોંચી ગયો, ગમે તે રીતે ટાઈમસર આવી ગયો હતો. હી મિસ્ડ ધી બસ. એ બસ ચૂકી ગયો હતો, પરંતુ સમહાઉ હી રીચ્ડ ઓન ટાઈમ. રીચ એટલે પહોંચવું. હી રીચ્ડ ઓન ટાઈમ. સમયસર પહોંચી ગયો હતો. સમહાઉ કોઈક રીતે. ફરીથી બોલો. હી મિસ્ડ ધી બસ બટ સમહાઉ હી રીચ્ડ ઓન ટાઈમ. ફરીથી. હી મિસ્ડ ધી બસ બટ સમહાઉ હી રીચ્ડ ઓન ટાઈમ. કોઈક રીતે સમયસર પહોંચી ગયો હતો. બીજું ઉદાહરણ છે, કોઈક રીતે એને નોકરી મળી ગઈ. ધારો કે આપણે કહેવું છે કે એનામાં કોઈ ટેલેન્ટ નહોતું, છતાં પણ કોઈક રીતે એને નોકરી મળી ગઈ. હી ગોટ ધી જોબ. જોબ એટલે નોકરી. હી ગોટ ધી જોબ સમહાઉ. કોઈક રીતે એને નોકરી મળી ગઈ. બોલો. હી ગોટ ધી જોબ સમહાઉ. ઠીક છે ને? નેક્સ્ટ જે ઉદાહરણ છે એ છે, આપણે કોઈક રીતે ગમે તે રીતે એને રોકવો તો પડશે. આપણે કોઈક રીતે એને રોકવો જ પડશે. આનું વાક્ય થશે વી મસ્ટ સ્ટોપ ઇટ છે. આપણે શું મૂકવું પડશે? એને, એટલે આપણે મૂકીશું હિમ. વી મસ્ટ સ્ટોપ હિમ સમહાઉ. આપણે કોઈક રીતે તો એને રોકવો જ પડશે. અને આજનું છેલ્લું ઉદાહરણ છે, ચિંતા ના કર, કોઈક રીતે આપણે પૈસા પાછા મેળવી લઈશું. તે પૈસા આપ્યા છે, ચિંતા ના કર, કોઈક રીતે આપણે સેટિંગ મારીને પાછા મેળવી લઈશું. સો આનું વાક્ય થશે ડોન્ટ વરી. ચિંતા ના કર, ડોન્ટ વરી, વી વિલ ગેટ ધ મની બેક. પૈસા આપણને બેક એટલે પાછા મળી જશે. વી વિલ ગેટ ધ મની સમહાઉ એટલે કોઈક રીતે. ગમે તે રીતે હું ટ્રાય કરીશ, બટ કોઈકને વાત કરીશું કોઈક રીતે. ચિંતા ના કર, પૈસા આપણને પાછા મળી જશે. ડોન્ટ વરી, વી વિલ ગેટ ધ મની બેક સમહાઉ. સો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂરથી જણાવશો. અને ચેનલને ફર્સ્ટ ટાઈમ જો તમે મને સાંભળી રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઈક કરશો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરીને આ ચેનલને ફેલાવવામાં મદદ કરશો. થેન્ક યુ.